नमस्ते विद्यार्थी मित्रों, धोरण 11 साइंस रसायन विज्ञान ना एकम नंबर 3 मा आपणे आजे वात करीशुं एक गुणधर्म जे छे परमाणवीय त्रिज्या। अहींया हुं वात करीश पॉइंट नंबर पहला नी के परमाणु और पछी डॉट लखेलो छे, परमाणु कद मापवुं खूब ज जटिल छे। परमाणुनुं कद मापवुं खूब जटिल छे, केम लख्युं छे? कारण के ते कदमा खूबज नानो छे, परमाणुनुं कद खूबज नानुं छे, माटे मापी शकातुं नथी, खूब जटिल छे। त्रिज्या तेनी लगभग 1.2 एंगस्ट्रॉम अथवा 1.2 ना गुणाकारमां 10^-10 मीटर। आपणे एंगस्ट्रॉम एकम मांथी कया एकममां आव्या? मीटरमां आव्या, तो एनी त्रिज्या होई शके। परमाणु आसपास छवायेला इलेक्ट्रॉन ना वादळ नी कोई स्पष्ट सीमा पण नक्की नथी। एटले आपणे जाणीए छे के परमाणु ना केन्द्र मां धनभारित प्रोटोन छे अने तेनी कक्षा मां तेनी फरते गोळाकार पद उपर आ इलेक्ट्रॉन गति करता होय छे, तो ए जे इलेक्ट्रॉन नुं वादळ छे ए पण कोई स्पष्ट नथी। आ पण आपणने परमाणु नी त्रिज्या मापवामां एक प्रकारनी मुश्केली उभी करी शके। त्रीजो मुद्दो, व्यक्तिगत परमाणु कद मापवानी कोई पद्धति नथी। व्यक्तिगत परमाणु एटले दाखला तरीके लिथियम लईए, एक क्लोरीन नो एक ज परमाणु लईए, राइट? तो आवा बधा व्यक्तिगत परमाणु नुं कद मापवानी कोई पद्धति आपणी पासे नथी। पॉइंट 4, परंतु वैज्ञानिको तमे तो जाणो छो के सतत प्रयत्नशील હોય છે કોઈ પણ પ્રશ્નનો ઉકેલ મેળવવા માટે, તો વૈજ્ઞાનિકોએ एक प्रायोगिक मार्ग शोध्यो छे। ए एवो छे के सहसंयोजक अणु मां, सहसंयोजक अणु एटले शुं के लिथियम बीजा लिथियम परमाणु साथे जोडायेलो होय, क्लोरीन बीजा क्लोरीन परमाणु साथे आ रीते बंध द्वारा जोडायेलो होय, तो ए सहसंयोजक अणु मां एक बंधथी जोडायेला बे अधात्वीय परमाणुओना केन्द्र वच्चेना सरेराश अंतरने सहसंयोजक त्रिज्या कहेवामां आवे छे। एटले एक क्लोरीन परमाणु छे एनु एक केन्द्र होय, बराबर ने? बीजो क्लोरीन परमाणु छे एनु पोतानुं अलग केन्द्र हशे। तो वैज्ञानिकोए शुं काम कर्युं के दाखला तरीके आ एक क्लोरीन नुं केन्द्र छे, अहींयाथी आ बीजो क्लोरीन छे, आ एनुं केन्द्र छे, तो आ बे केन्द्र वच्चे नुं अंतर माप्युं, બે કેન્દ્ર વચ્ચેનું અંતર માપ્યું અને ભાગાકાર બે વડે કર્યો એટલે સરેરાશ મૂલ્ય મેળવ્યું। આ જે સરેરાશ અંતર આવ્યું એ આ સહસંયોજક અણુમાં આવ્યું, માટે જે ત્રિજ્યા આવી એને સહસંયોજક ત્રિજ્યા તરીકે ઓળખવામાં આવે છે। અહીંયાથી ધ્યાન રાખીશું કે સહસંયોજક અણુમાં એક બંધથી જોડાયેલા બે અધાત્વીય પરમાણુઓના કેન્દ્ર વચ્ચેના સરેરાશ અંતરને સહસંયોજક ત્રિજ્યા કહેવામાં આવે છે। उदाहरण लख्यू छे, दाखला तरीके CN2 अणुमा बंध अंतर 198 पिकोमीटर छे। केटलू अंतर छे? 198 पिकोमीटर छे, जेनुं सरेराश अंतर एटले अर्धु करीशुं, बे वडे भाग करीशुं तो 99 पिकोमीटर थाय। माटे क्लोरीन नी परमाणवीय त्रिज्यानुं मूल्य केटलू लेवामां आवे छे? 99 पिकोमीटर। धातुઓમાં બે ધાત્વીય સ્ફટિકમાં પાસ પાસેના બે પરમાણુ કેન્દ્રો વચ્ચેના સરેરાશ અંતરને ધાત્વીય ત્રિજ્યા કહેવાય। આ તો આપણે વાત કરી અધાત્વીય પરમાણુઓની, હે ને? હવે વાત કરીશું ધાતુઓ માટેની। તો ધાતુઓમાં શું કામ કરવાનું? બે ધાતુના સ્ફટિકમાં પાસ પાસેના જે પરમાણુ ગોઠવેલા છે તેમના કેન્દ્ર વચ્ચેના સરેરાશ અંતરને આપણે ધાત્વીય ત્રિજ્યા કહીશું। અહીંયા સહસંયોજક અણુ હતો અને અધાતુ હતા, તો સહસંયોજક ત્રિજ્યા, અહીંયા ધાતુઓ છે સ્ફટિક પ્રણાલીમાં તો એને ધાત્વીય ત્રિજ્યા। વસ્તુ તો એક જ છે, બે પરમાણુના કેન્દ્ર વચ્ચેના સરેરાશ અંતરને બે પરમાણુઓ વચ્ચેના અંતર એ જે આવે ને એના સરેરાશ મૂલ્યને। તો અહીંયા હું વાત કરું છું દાખલા તરીકે ઘન કોપરમાં બે કોપર પરમાણુઓ વચ્ચેનું અંતર જે પાસ પાસે ગોઠવાયેલા છે તે 256 પિકોમીટર જોવા મળ્યું અને તેનું સરેરાશ મૂલ્ય અડધું કરી દો 128 પિકોમીટર થાય છે। સરળતા માટે
सहसंयोजक त्रिज्या के धात्रीय त्रिज्या ने बदले आपणे आपणा अभ्यास ने सरल करवा माटे परमाणीय त्रिज्या शब्द नो उपयोग करीशुं। एनो अर्थ के आपणे सहसंयोजक त्रिज्या के धात्रीय त्रिज्या ने बदले कयो शब्द वापरीशुं, परमाणीय त्रिज्या शब्द नो उपयोग करवाना छीए। परमाणीय त्रिज्या एक क्षकिरण एटले एक्सरे अथवा अन्य वर्णपट दर्शकीय पद्धतिओ द्वारा मापी शकाय छे। परमाणुनी जो त्रिज्या मापी होय तो कयुं साधन वापरी शकाय, क्षकिरण, अन्यथा वर्णपट दर्शकीय पद्धतिओ। ए आपणने परमाणुनी त्रिज्या शोधवामां मदद करे छे। अहीं हुं वात करीश अंतिम बे मुद्दानी। एक आवर्त में जईशुं, एक समूह में जईशुं। आवर्त आडा होय एटले डाबा तरफ थी जमणा तरफ, अने समूह स्तंभ उभा होय एटले ऊपर थी नीचे, डाबे थी जमणे ऊपर थी नीचे। आवर्त कोष्टक में आपणे हवे जे गुणधर्म कई पण भणीशुं एनी माटे आ रीतनो अभ्यास हशे। आवर्त में एटले के आवर्त कोष्टक में डाबे थी जमणे तरफ जता एटले कोई पण आवर्त साथे सात आवर्तनी चर्चा एक ज साथे थई रही छे। मित्रों आवर्तमां डाबे थी जमणे तरफ जता परमाणवीय क्रमांकमां वधारो थाय छे, साथे ज केन्द्रमां रहेला धनविज भारित प्रोटॉनની સંખ્યામાં વધારો થાય છે, અને કક્ષામાં ઋણવિજ ભારિત ઇલેક્ટ્રોનની સંખ્યામાં પણ વધારો થતો જાય છે। પરંતુ અહીંયા આવર્તમાં ડાબેથી જમણે તરફ જતા મુખ્ય ક્વોન્ટમ અંકમાં વધારો થતો નથી એટલે અચળ રહે છે, એટલે એક જ કક્ષામાં વારંવાર ઇલેક્ટ્રોનનો ઉમેરો થાય છે। એવું કહી શકીએ કે એક જ બેન્ચિસ ઉપર એક વિદ્યાર્થી બેઠા પછી બીજો, બીજા પછી ત્રીજો, એ જે ભરાવો થાય છે એ એક જ બેન્ચિસ ઉપર થાય છે। એટલે મારાથી જે બેન્ચિસ ઉપર આ ત્રણ વિદ્યાર્થીઓ બેઠા છે એ ત્રણે ત્રણનું અંતર મારાથી પ્રથમ બેન્ચિસ પર હોય એ ત્રણે વિદ્યાર્થીઓનું અંતર કેવું હશે, સમાન જ હશે ને? હા, તો એ વાત છે। માટે નવો દાખલ થતો ઇલેક્ટ્રોન એક જ કોષ એટલે કે સંયોજકતા કોષ, સૌથી બાહ્યતમ કોષ માં દાખલ થાય છે, એટલે કે કેન્દ્રીય, આ શબ્દ છે કેન્દ્રીય, કેન્દ્રીય વીજભાર વધવાની સાથે ઇલેક્ટ્રોન પ્રત્યેના આકર્ષણ બળમાં પણ વધારો થાય છે, અને કેન્દ્રનું અને બાહ્યતમ સંયોજકતા કોષના ઇલેક્ટ્રોનનું આકર્ષણ બળ વધે છે, માટે પરમાણ્વીય ત્રિજ્યામાં ઘટાડો થાય છે। ફરી એકવાર વાત કરીશું, આવર્તમાં ડાબેથી જમણે તરફ જતા પરમાણ્વીય ક્રમાંક વધવાની સાથે કેન્દ્રમાં ધનવિજભારિત પ્રોટોનની સંખ્યા અને કક્ષામાં ઋણવિજભારિત ઇલેક્ટ્રોનની સંખ્યામાં વધારો થાય છે, પરંતુ મુખ્ય ક્વોન્ટમ અંકના મૂલ્યમાં વધારો થતો નથી। માટે કહી શકાય કે નવો દાખલ થતો ઇલેક્ટ્રોન એક જ સંયોજકતા કોષમાં દાખલ થાય છે, પરંતુ આ કેન્દ્રીય વિજભારમાં થતા વધારાની સાથે ઇલેક્ટ્રોન પ્રત્યેના આકર્ષણ બળમાં પણ તે વધારો કરે છે, અને આકર્ષણ બળ વધે છે માટે પરમાણ્વીય ત્રિજ્યા ઘટે છે। વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે આકૃતિ 3.4 જોઈ શકો છો, તેને તમારે દોરવાની નથી। અહીંયા દાખલા તરીકે એક સમજણ ઉભી કરી રહ્યો છું કે આપણે આવર્તની વાત કરીએ એટલે ડાબેથી જમણે એટલે બીજા આવર્તમાં લિથિયમ, બેરિલિયમ, બોરોન, કાર્બન, નાઇટ્રોજન, ઓક્સિજન, ફ્લોરિન આ તત્વો આવેલા છે, જેમાં સૌ પ્રથમ મેં લખ્યા પરમાણ્વીય ક્રમાંક। તમારે આ ઉદાહરણની અંદર તમે જોઈ શકો છો કે પરમાણ્વીય ક્રમાંક લખેલા છે, ત્યાર પછી બધી ઇલેક્ટ્રોનની રચના લખી છે, પણ એમાં તમે અંતમાં જોયો 2s1 2s2, પછી બોરોન થી શરૂ કરી 2p1 2p2 2p3 2p4 ને 2p5, તો મુખ્ય ક્વોન્ટમ અંક અહીંયા કેટલો રહે છે દરેક જગ્યાએ જોવા જઈએ તો n=2, 2, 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 2
અહીંયા વાત કરીશ સમૂહમાં ઉપરથી નીચે જતા એટલે કે પરમાણ્વીય ક્રમાંકમાં વધારો થાય છે કેન્દ્રમાં ધનવિજભારિત પ્રોટોનની સંખ્યા અને કક્ષામાં ઋણવિજભારિત ઇલેક્ટ્રોનની સંખ્યામાં પણ વધારો થાય છે પરંતુ અહીંયા મુખ્ય ક્વાન્ટમાંક n ના મૂલ્યમાં પણ વધારો થતો જાય છે આપણે ઉપરથી નીચે જઈએ છીએ સમૂહમાં જઈએ છીએ જે 18 સમૂહ છે તેમાં કોઈ પણ સમૂહની વાત આપણે કરીએ પણ ઉદાહરણ તરીકે હું વાત કરું કે 18મો સમૂહ નિષ્ક્રિય છે એટલે એને અત્યારે છોડી દઈએ છીએ આપણે
માટે નવો દાખલ થતો ઇલેક્ટ્રોન સેમો ઉમેરાશે નવા કોષમાં નવા સંયોજકતા કોષમાં દાખલ થાય છે અહીંયા કેન્દ્રીય વીજભાર વધવાની સાથે દાખલ થતો ઇલેક્ટ્રોન કેન્દ્રથી ક્યાં જાય છે દૂર મિત્રો સાત બેન્ચીસ ક્લાસમાં મુકાવેલી છે પહેલો વિદ્યાર્થી પહેલી બેન્ચીસે આવે બીજો બીજી ત્રીજો ત્રીજી એમ કરતા કરતા સાતમો વિદ્યાર્થી જો સાતમી બેન્ચીસે બેસે તો મારાથી પહેલા વિદ્યાર્થીનું અંતર તો નજીક છે પણ સાતમા વિદ્યાર્થીનું અંતર ખૂબ જ દૂર છે એટલે બની શકે કે અહીંયા હું કંઈક સમજાવવા પ્રયત્ન કરતો હોય કે જો પૂરતું અહીંયા ધ્યાન ન રાખે તો સમજણ ઓછી ઉભી થઈ શકે એટલે સમૂહમાં ઉપરથી નીચે જતા પરમાણ્વીય ક્રમાંકમાં વધારો થાય છે સાથે જ કેન્દ્રમાં ધનવિજભારિત પ્રોટોનની સંખ્યા અને કક્ષામાં ઋણવિજભારિત ઇલેક્ટ્રોનની સંખ્યામાં પણ વધારો થાય છે અહીંયા મુખ્ય ક્વાન્ટમ અંકમાં વધારો થાય છે માટે નવો દાખલ થતો ઇલેક્ટ્રોન નવા સર્જકતા કોષમાં દાખલ થાય છે અહીંયા કેન્દ્રીય વીજભાર તો વધે જ છે પરંતુ દાખલ થતો ઇલેક્ટ્રોન કેન્દ્રથી દૂર હોય છે તેમજ અંદરની કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોન સંયોજકતા ઇલેક્ટ્રોન માટે કેન્દ્રનું આકર્ષણ શું કરે છે ઘટાડે છે માટે પરમાણુના કદમાં શું થાય છે વધારો અને પરમાણ્વીય ત્રિજ્યા વધે છે મિત્રો આકર્ષણ વધે ને કેન્દ્ર અને કક્ષાનું આકર્ષણ વધે યાદ રાખજો કેન્દ્ર અને કક્ષાનું આકર્ષણ બળ વધે તો પરમાણ્વીય ત્રિજ્યા ઘટે અને કેન્દ્ર અને કક્ષાનું આકર્ષણ બળ ઘટે તો પરમાણ્વીય ત્રિજ્યા વધે આકૃતિ 3.4b તમે અહીંયા જોઈ શકશો દૂરવાની તો નથી ઉદાહરણ છે સમૂહ આપણે લીધો છે પહેલો લિથિયમ સોડિયમ પોટેશિયમ રુબિડિયમ સીઝિયમ પરમાણ્વીય ક્રમાંક લખેલા છે તત્વ લખેલા છે અહીંયા નિષ્ક્રિય વાયુ લખેલા છે અહીંયા બાહ્યતમ કોષ લખ્યા છે આવર્ત બીજો એટલે 2, 3, 3 આવર્ત 4, 4, 5, 5 આવર્ત 6, 6 એટલે એક સમૂહ બની ગયો ઉપરથી નીચે અહીંયા જો મુખ્ય ક્વાન્ટામાં 2, 3, 4, 5, 6 એટલે સીઝિયમનો સંયોજકતા કોષનો એક ઇલેક્ટ્રોન કેન્દ્રથી દૂર છે એટલે આકર્ષણ ઓછું અને મધ્યમાં ઝેનોન સુધીના જે બધા ઇલેક્ટ્રોન આવ્યા 54 એ 54 ઇલેક્ટ્રોન આકર્ષણ પૂરું પહોંચવા દેશે નહીં માટે આકર્ષણ ઘટાડે પરમાણ્વીય ત્રિજ્યા વધારે અંતિમ પોઈન્ટ ઉમદા વાયુઓની પરમાણ્વીય ત્રિજ્યાનો વિચાર કરવામાં આવતો નથી કારણ કે તેમની વચ્ચે એકલ બંધ હોય છે અને ત્રિજ્યાનું મૂલ્ય ખૂબ જ વધારે હોય છે માટે તેમની ત્રિજ્યાની સરખામણી સહસર્જક ત્રિજ્યા સાથે કરવામાં આવતી નથી પરંતુ તેમની સરખામણી તો વાંડરવાલ્સ ત્રિજ્યા સાથે કરવામાં આવે છે તો આજે આપણે વાત કરી સૌથી પહેલા ગુણધર્મની પરમાણ્વીય ત્રિજ્યાની આ વિડીયોને 2-3 વખત જોવો વિદ્યાર્થી મિત્રો ત્યારબાદ એની નોટ્સ બનાવો એક વખત ચોપડીમાંથી પણ વાંચો ખૂબ જ અગત્યના ગુણધર્મ હવે આ એકમને આપણે શરૂ કરી રહ્યા છીએ જેમાં આજે આપણે આ પહેલો ગુણધર્મ પૂર્ણ કર્યો છે